અમરેલીમાં રાજુલાના 200થી વધુ ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો. બેંક ઓફ ઇન્ડિયા, પંજાબ નેશનલ બેંક અને કેનેરા બેંકમાં હલ્લાબોલ કરવામાં આવ્યો. ખેડૂતોને પાક વીમાની રકમ ન મળતા ખેડૂતોએ અધિકારીઓને રજૂઆત કરી. બેંકની ટેકનિકલ ભૂલના કારણે વીમો અટવાયો હોવાનું ખેડૂતોએ રટણ કર્યું. 8 દિવસમાં વીમો નહીં મળે તો ખેડૂતોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોએ વીમાની રકમ તુરંત મળે તે અંગે માંગ કરી હતી. તો બેંકની બહાર ખેડૂતોનો હોબાળો, હલ્લાબોલ. 8 દિવસનો સમય આપવામાં આવ્યો છે. 8 દિવસની અંદર જો વીમો નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પાક વીમાની રકમનો વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે, ટેકનિકલ ખામીના કારણે અમારો વીમો, વીમાની રકમ અટકાવવામાં આવી છે. રાજુલાના 200થી વધુ ખેડૂતો હલ્લાબોલ કરવા પહોંચ્યા છે બેંક પર. અલગ અલગ જગ્યાઓ પર 200થી વધુ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. દિલીપ જીરુકા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, શું માંગ છે ખેડૂતોની અને બેંકનું શું કહેવું છે આ બાબતે? ચોક્કસથી વાત કરીએ તો રાજુલા તાલુકાના આજે લગભગ 200થી વધુ ખેડૂતો છે જે છેલ્લા 40 દિવસથી રાજુલાની 3 બેંકોમાં સતત ધક્કા ખાઈ રહ્યા છે. આ ખેડૂતોનું કહેવું છે કે તેમને જે પાક વીમાની રકમ છે તેને હજી સુધી મળી નથી. 40 થી 50 દિવસ થયા હોવા છતાં ખેડૂતોને પાક વીમાની રકમ ન મળતા આજે રાજુલા તાલુકાના 200 જેટલા ખેડૂતો ભેગા થયા હતા અને અલગ અલગ બેંકોમાં જઈને હલ્લાબોલ કર્યું હતું. ત્યારે બેંકોના અધિકારીઓનું કહેવું છે કે કોઈ બેંકની ટેકનિકલ ભૂલને કારણે આ રકમ જે પાક વીમાની છે અટવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં પૈસા જતા રહેશે. જી બિલકુલ દિલીપ, ધન્યવાદ જાણકારી માટે.